inspired by Zero Aperture Production PVT Limited. Zeppel is a video network dedicated to the untold, overlooked, to tell their stories. મારું નામ કાળુભાઈ ભોપાભાઈ ગણાંધિયા અને આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ તે ગામ ભેટ, તાલુકો મૂળી અને જિલ્લો સુરેન્દ્રનગર. અને હું પોતે BRS MSW સુધીનો મેં અભ્યાસ કરેલો છે. બેચલર ઓફ રૂરલ સ્ટડી, માસ્ટર ઓફ સોશિયલ વર્કરનો કોર્સ કરેલો છે. 12 ગુંઠાનું વર્મી કમ્પોસ્ટ યુનિટ પણ અમે અહીંયા બનાવેલું છે. આ જે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે તો એ અમે એમાંની અંદર જે અમારે ગાયનું ગોબર છે, તેમજ અમારા વાડી વનનો જે કચરો છે, અમારો જે એગ્રો વેસ્ટ જે કચરો છે અને તેમજ સાથે માટી, એ બધું મિક્સ કરી અને અમે એની અંદર સરસ મજાની કુંડીઓ બનાવેલી છે, બેડ બનાવેલા છે. પ્લસ ખેડૂતો જે આજે મોંઘા ભાવની દવાઓ, રાસાયણિક ખાતરો જે ખરીદી કરે છે તો એમાં એને વાંહે નફો વધતો નથી, તો એના કારણે ઘણા ખેડૂતોને બહુ જીવનમાં મુશ્કેલી પડે છે. નવરંગ નેચર ક્લબ જે રાજકોટ છે એની સાથે સહયોગમાં રહીને અમે આખા સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને ગામડે ગામડે, ખેડૂતના ખેતરે ખેતરે જઈ અને એક આવા વર્મી કમ્પોસ્ટ યુનિટો તૈયાર થાય એ તેવા પણ અમારા પ્રયત્નો અત્યારે હાલ ચાલુ છે. અને એનો લાભ નવરંગ નેચર ક્લબ દ્વારા દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે અને સમાજમાં એક મોટો ફાયદો થાય અને નવી ક્રાંતિ આવે તેવા પણ હાલ અમે પ્રયત્નો અત્યારે અમારા ચાલુ છે, કરી રહ્યા છીએ. વીડી બાલા, પ્રમુખ નવરંગ નેચર ક્લબ રાજકોટ. ખાસ તો ખેડૂતો પોતાની વાડીએ અળસિયાનું ખાતર તૈયાર કરતા થાય એના માટે નવરંગ નેચર ક્લબ છેલ્લા 2 વર્ષથી ખૂબ મથે છે. ભારતમાં 4 જાતના જે અળસિયા થાય છે એમાં અસેનિયા ફોટીડા નામની અળસિયાની એક જાત થાય છે, એની બહુ મહેનતુ છે, બહુ કામ કરે, બહુ ઉત્પાદન આપે. એટલે એવી જાતના અળસિયા કિલોના હિસાબે લગભગ 150 રૂપિયાના હિસાબે અમે બીજા પાસેથી લઈને લોકો સુધી પહોંચાડીએ છીએ. બહુ સસ્તા હોય છે. અળસિયાની ખેતીમાં એવું કરવાનું હોય, છાંયો જોઈએ ને અને એક ક્યારો કરી નાખો, 2 ફૂટ પહોળો, 1 ફૂટ ઊંડો અને લગભગ 10-15 ફૂટની લંબાઈ હોય, ઉપર છાંયો હોય, એની અંદર તમે છાણ, 10% માટી, ખેતીવાડીનો વેસ્ટ કચરો ભરી દો, અળસિયા તમે ઉપર પાથરી દો, એકાત્રે તમારે પાણી છાંટવાનું, ભેજ રહેવો જોઈએ. 2 મહિનાની અંદર એ ખાતર તૈયાર થઈ જાય છે. એ ખાતર, ચાળેલું ખાતર અમે રાજકોટની અમારી નવરંગ નેચર ક્લબની બજારમાં 20 રૂપિયા કિલો વેચીએ છીએ. બહુ સસ્તું કહેવાય. આના પહેલાં અલગ અલગ જગ્યાવાળા વેચે ને તો 50 કિલો, એટલે 20 કિલો ખાતર જથ્થાબંધ જગ્યાને 15 કિલો આપીએ. અને આ લોકો વધુમાં વધુ અળસિયા ખાતરનો ઉપયોગ કરતા થાય. ખાસ તો કુંડા, ફૂલછોડો અને બગીચાના જ્યાં હોય ને ત્યાંય વપરાય, ખેતીવાડીમાંય વપરાય છે. ખેડૂતો આ તરફ વળે એટલે અમે સતત મથતા હોઈએ છીએ. તો હું બધાને વિનંતી ખેડૂતોને કરું, ભાઈ તમારા ખેતરની અંદર વાડીમાં એક ખૂણામાં 2 ક્યારા કરી નાખો તો ઘરનું ખાતર થઈ જાય અને ક્રાંતિ થાય. તમારે રાસાયણિક ખાતરો લેવા જ ન પડે. અળસિયા ખાતરના ફાયદા એ છે કે અળસિયા ખાતર છે એ ઓછા ખર્ચે તૈયાર થાય છે. પ્લસ એમાં નિંદામણનું બીજ છે એ એકદમ બિલકુલ નહીવત હોય છે, એટલે નિંદામણ ખર્ચો જે આપણે ખેતીમાં 10-20% હોય છે એકદમ ઘટી જાય છે. પ્લસ આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ બાકીના જમીનને ઉપયોગી, છોડને ઉપયોગી 16 પ્રકારના તત્વો હોય છે એટલે એ પણ વધારે ઉપયોગી છે. પ્લસ આમાં કાર્બન પુષ્કળ પ્રમાણમાં હોય છે, એટલે જમીનની અંદર કાર્બન વધારે હોય તો બીજા તત્વો છે અને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે. આ વિડીયો છે એ બધા ખેડૂતો સુધી પહોંચે તેવું શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. એટલે આપના માધ્યમથી ખાસ બધાને વિનંતી કરું છું, આ વિડીયો વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. જય ભારત, જય હિન્દ. આભાર, ધન્યવાદ.